ભારતભરમાં ગણેશોત્સવની ધામધૂમ પૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે। ગણેશોત્સવની જોરો શોરોથી ઉજવણી થઈ રહી છે। વિવિધ થીમ ગણેશોત્સવનું આકર્ષણનું કેન્દ્ર પણ બની રહે છે। આ સાથે જ ડાયમંડ સિટી અને ગુજરાતની આર્થિક રાજધાની તરીકે જાણીતા સુરતમાં ગણેશ ઉત્સવ દરમિયાન હીરાના વેપારીના ઘરે કોહિનૂર હીરાથી પણ કિંમતી હીરાના ગણેશજીની પૂજા અર્ચના કરવામાં આવી રહી છે। સૌથી પહેલા આપણે આ ગણેશજીની મૂર્તિને નિહાળીએ। નેચરલ ડાયમંડમાં ભગવાન ગણેશજીનું નામ કર્ણ ડાયમંડ ગણેશ આપવામાં આવ્યું છે અને દેશભરમાં 10 દિવસના ગણેશ ઉત્સવમાં તમે ભગવાન ગણેશની અનેક પ્રકારની મૂર્તિઓની પૂજા થતી જોઈ હશે, પરંતુ સુરતમાં આવેલી ભગવાન ગણેશની મૂર્તિ દેશની જ નહીં પરંતુ વિશ્વની તમામ ગણેશ મૂર્તિઓથી અલગ છે। સુરતના હીરાના વેપારી કનુભાઈએ પોતાના ઘરે ભગવાન ગણેશજીની પૂજા અર્ચના તેમના દ્વારા કરવામાં આવી રહી છે। તે વિશ્વની એકમાત્ર કુદરતી હીરાની ગણેશજીની મૂર્તિ છે। દર વર્ષે ગણેશોત્સવ દરમિયાન તે આ કિંમતી હીરાની ગણેશ મૂર્તિને તિજોરીમાંથી બહાર કાઢે છે અને પૂજા અર્ચના કરે છે। સુરતના હીરાના વેપારી કનુભાઈ લગભગ 20 વર્ષ પહેલા હીરાની ખરીદી માટે અમેરિકાના બેલ્જિયમ ગયા હતા, જ્યાં હીરાની ખાણમાંથી આ હીરાની પ્રતિમા બહાર આવી હતી। આપને જણાવી દઈએ કે સુરતના હીરાના વેપારી કનુભાઈના ઘરમાં માત્ર ગણેશના આકારના ડાયમંડ ગણેશજી જ નહીં પરંતુ ભગવાન ગણેશની આકૃતિ દર્શાવતા અનેક મૂર્તિ પણ છે। કનુભાઈ પાસે કુદરતી પથ્થર પણ છે, જેમાં એક બાજુ ઓમ લખેલું છે અને બીજી બાજુ ભગવાન ગણેશજીની આકૃતિ છે। ડાયમંડ ગણેશ કુદરતી છે અને વિશ્વમાં એકમાત્ર છે, તેથી જ તેનું નામ વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ્સમાં પણ નોંધાયેલું છે। ત્યારે કનુભાઈ શું કહી રહ્યા છે આવું સાંભળીએ। ગણેશાના બ્લેઝિંગ ઘેરે ઘેરે પહોંચે એટલા માટે અમે આ એક એક શુભેચ્છા તરીકે આપવા માટે કામમાં આવે એવું બનાવ્યું છે અને એમાં કરમ ગણેશા ડાયમંડ સ્વરૂપમાં છે અને ડાયમંડ સ્વરૂપમાં છે એના મંત્રોચ્ચાર શાસ્ત્રીએ અહીંયા કર્યા છે અને શાસ્ત્રો મંત્રોચ્ચાર કર્યા પછી એની એનર્જી અને શક્તિ અને વિચારો આ પ્રવેશે અને એ બાબતમાં તૈયાર કરેલું છે ખાસ મંત્રોચ્ચાર કરીને અને બાજુમાં મિનરલ સ્ટોન છે। મિનરલ સ્ટોન એટલે કુદરતી રત્ન પથ્થર છે અને રત્ન છે એ ધાર્મિક રીતે પણ સારું હોય છે, આરોગ્ય માટે પણ સારું છે અને સાયન્સ પણ કહે છે કે પથ્થરમાં કુદરતી શક્તિ હોય છે અને એ હેપીનેસ આપે છે, પ્રેમ વધારે છે, એટલે એ તૈયાર કર્યું છે। સાથે રાષ્ટ્રની ભાવના પણ વધે એટલે ભારતીય ધ્વજને પણ અમે સાથે આપવાનું નક્કી કર્યું છે અને મોદીજીનું સૂત્ર છે એવું અમે એક સૂત્ર કર્યું છે, હર ઘર કરમ ઘર ઘર ગણેશા, બોલો કરમ ગણેશા, બોલો કરમ ગણેશા। આતે કે ગુજરાત ભારતને તાજમહાલ દેખને આતે હૈ લોગ, તો તાજમહાલ 400 સાલ સે દેખને આતે હૈ ઓર ઉનકી હી બાત કરતે હૈ, કોહિનૂર કી બાત કરતે હૈ, તો યે હમ હમારી ઈચ્છા હૈ ઓર હમ કોશિશ કર રહે હૈ કે ભાઈ યે કરમ ડાયમંડ ગણેશા દેખને કે લિયે સુરત મે આવે, ગુજરાત મે આવે, ભારત મે આવે ઓર વિશ્વ મે હિન્દુ સંસ્કૃતિ કી એક પ્રતીક હૈ જો શુભેચ્છા દેતા હૈ ઓર સફળતા દેતા હૈ, ઓ ભગવાન દેખને કે લિયે એક ખાસ સબ આવે ઓર સબકો ખુશી મિલે, હેપીનેસ મિલે, એસી હમારી ઈચ્છા હૈ।
પાણી કાઢો.